બોટાદના ગઢડામાં અવિરત વરસાદી માહોલ જામ્યો છે। 14 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે। બોટાદ ગઢડામાં 14 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો। શહેરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ ધોવાયા છે। રમાઘાટ ડેમ ઓવરફ્લો થતાં પુલ બિસ્માર થયો। ડેમ ઓવરફ્લો થતાં ગેલો નદી પર આવેલો પુલ બિસ્માર હાલતમાં। પુલ ઉપર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા। આ દ્રશ્યો સામે આવ્યા છે। તાત્કાલિક પુલના રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે। રમાઘાટ ડેમ ઓવરફ્લો થતાં પુલ બિસ્માર જોવા મળ્યો છે। જે વાહન ચાલકો છે તેઓને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે। અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે। તો બોટાદ ગઢડામાં 14 ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો। શહેરમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ ધોવાયા। રમાઘાટ ડેમ ઓવરફ્લો થતાં પુલ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે। તો પુલ પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા। પુલ ભીડલીના ઝાપે સામાકાંઠા ઢસા ગામને જોડતો આ રસ્તો છે। તાત્કાલિક પુલના રસ્તાનું સમારકામ કરાય તેવી લોકોએ માંગ કરી છે। તો ડેમ ઓવરફ્લો થતાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે। નદી નાળા છલકાયા છે। ગઢડા અજયભાઈ, ગઢડાની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે। અનેક રસ્તાઓ ધોવાણા છે। હાલ રમાઘાટ ડેમ ઓવરફ્લો થયો છે। આ પુલની પણ દિશા દુર્દશા છે। શું કહી ગઈકાલથી છેલ્લા 12 કલાકમાં ગઢડાની અંદર 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે। વરસાદના કારણે ગામડાઓના અને ગઢડા શહેરના મુખ્ય રસ્તાઓ ધોવાઈ ગયા છે અને સાવ સંપર્ક વિહોણા બન્યા છે। અને જો આ રામાઘાટની વાત કરીએ ને તો ઉપરવાસ ખૂબ વરસાદના કારણે ઓવરફ્લો ડેમ થઈ ગયો છે। અને ઓવરફ્લો થવાના કારણે જે અહીંયા પુલ જે મુખ્ય પુલ આવેલો છે તે ગઢડા શહેરના જે વિસ્તાર જેમ કે ભડલીનો ઝાપો છે, સામાકાંઠા છે, તેને જોડતો મુખ્ય પુલ છે, તેમજ અમરેલી છે, ઢસા છે અને ગામડાઓના જે ખરીદી કરવા લોકો આવતા હોય કે અહીંયા મુખ્ય મંદિરો છે તો દર્શન કરવા જે હરિભક્તો આવતા હોય તે માટે આ મુખ્ય રસ્તો છે। પરંતુ જે પાણી બહુ આવ્યું એના કારણે રસ્તો એટલો ધોવાઈ ગયો છે કે એવા ખાડા પડી જાય છે કે લોકોને ચાલવામાં મુશ્કેલ પડે છે। અને અવારનવાર એક્સિડન્ટો પણ પહેલાં થયેલા છે। એકવાર એક ખટારો પણ અહીંયા ઊંધો પડેલો હતો અને અત્યારે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી છે। એટલે અમારી તંત્ર પાસે એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે આનું પુલનું સમારકામ કરવામાં આવે અને ટૂંક સમયમાં નવો બનાવો પણ તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે જેથી લોકોની સુખાકારી જળવાઈ રહે।